નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 29 એપ્રિલ 2023 રાત્રિના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં આગામી 3 કલાક ખૂબ જ ભારે પવન અને ગાજવી સાથે વરસાદની આગાહી। હાલ રાજ્યમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે। હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 2 દિવસથી ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગે રાજ્યમાં આગામી 3 કલાક ગાજવી સાથે વરસાદની આગાહી કરી છે। હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જે મુજબ રાજ્યના માથે આગામી 3 કલાક ખૂબ જ ભારે છે। અનેક જગ્યાએ ભારે પવન સાથે વરસાદની શક્યતા છે, જેના પગલે હવામાન વિભાગ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે અને આ દરમિયાન લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા સૂચન કર્યું છે। ગુજરાત રાજ્યના જિલ્લાના સ્થળોએ એટલે કે કચ્છ, જામનગર, મોરબી, પોરબંદર, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, બોટાદ, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર આગામી 3 કલાક દરમિયાન વરસાદની આગાહી છે। આ સાથે 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકવાની પણ શક્યતા છે। ત્યારે ભારે પવનના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાનની સંભાવના છે। સમગ્ર રાજ્યમાં ગાજવી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે, તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે। અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। કચ્છ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરત, વલસાડ, નવસારી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા રાત્રિના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।